હેલો મિત્રો, આજે આપણે શેરનું મૂલ્યાંકનનું ફરી એક દાખલાનું સોલ્યુશન કરીશું. દાખલા નંબર 9. જાસ્મીન લિમિટેડનું 31/12/2012 રોજનું પાકો સરવાળો નીચે પ્રમાણે આપેલું છે. મૂડી દેવા અને મિલકત લેણા આપણને આપેલા છે. વધારાની માહિતી 1 નંબરનો હવાલો આપેલો છે. કંપનીની મિલકતો વર્તમાન કિંમતથી 2 ગણી ગણવાની છે. એટલે આપણને મિલકતો આપેલી છે એ વર્તમાન કિંમતથી 2 ગણી ગણવાની છે. ત્યારબાદ બીજા નંબરનો હવાલો છે. કંપનીની પાઘડીનું મૂલ્ય છેલ્લા 3 વર્ષના સરેરાશ અધિક નફાથી 2 ગણું આંકવાનું છે. એટલે આપણને પાઘડી અધિક નફો જે પણ મળે છે એના 2 ગણા કરીશું એટલે આપણને પાઘડીની રકમ મળશે. ત્રીજા નંબરનો હવાલો આપણને આપેલો છે. કંપનીનો છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે 12 લાખ, 12 લાખ અને 12 લાખ હતો, તો આપણને સરેરાશ નફો પણ આપણને મળી જશે. ચોથા નંબરનો હવાલો છે. કંપનીના ધંધાનો અપેક્ષિત વળતરનો દર 10% આપણને આપેલું છે, એટલે આંતરિક વળતરનો દર પણ આપણને આપેલું છે. પાંચમા નંબરનો હવાલો. છેલ્લા 3 વર્ષથી કંપની દર વર્ષે કમાયેલા નફા પૈકી 25% રકમ સામાન્ય અનામત ખાતે લઈ જાય છે અને બાકીની રકમ શેર હોલ્ડરોને ડિવિડન્ડ તરીકે વેચે છે. એટલે આપણને સરેરાશ નફો મળે છે એમાંથી આપણે 25% સામાન્ય અનામતમાં લઈ જવાનું છે. ઉપરની માહિતીના આધારે કંપનીના શેરોનું આંતરિક મૂલ્ય, ઉપજ, સરેરાશ ઉપજના ધોરણે મૂલ્ય અને વાજબી મૂલ્ય શોધો. તો આપણે આ દાખલાની ગણતરી કરીએ છીએ. પણ મિત્રો, હજી પણ તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આ વિડીયોને તમે વધુમાં વધુ શેર કરો, જેથી કરીને આ ચેનલ પર જે પણ એકાઉન્ટના દાખલા બધા જ સોલ્યુશન મુકાય છે તે તમને સરળતાથી મળી રહે. તો મિત્રો, સૌપ્રથમ આપણે જ્યારે પણ શેરનું મૂલ્યાંકન કરવું હોય ત્યારે આપણે પાઘડીની જરૂરિયાત પડે છે. પાઘડી આપણને દાખલાની અંદર જ્યારે પણ મિલકત લેણા બાજુ આપેલી હોય તે પાઘડી આપણે ધ્યાનમાં લેવામાં આવતી નથી. આપણે ધંધાની નવી પાઘડી શોધવાની હોય છે. તો આપણે નવી પાઘડીની પ્રથમ ગણતરી કરીએ ત્યારબાદ આપણે શેરની ગણતરી કરીશું. તો પ્રથમ સ્ટેપ કયું છે પાઘડીનું? ધંધામાં રોકાયેલી મૂડી શોધવી પડે અથવા ચોખ્ખી મિલકતો બરાબર કુલ મિલકતો માઇનસ દેવા. તો કુલ મિલકતો આપણને આપેલી છે, પણ એમાં આપણને હવાલા આપેલા છે. 1 નંબરનો કંપનીની મિલકતોની વર્તમાન કિંમત 2 ગણી ગણવાની છે. એટલે આપણને જે પણ મિલકતો આપેલી છે એની વર્તમાન કિંમત કેટલી ગણવાની છે? 2 ગણી કરવાની. તો જમીન મકાન આપણે ચોપડે કિંમત કેટલી આપેલી છે? 5 લાખ રૂપિયા આપેલી છે, એટલે 2 ગણી એટલે 10 લાખ રૂપિયા થશે. પ્લાન્ટ યંત્રો આપણને 20 લાખ આપેલા છે, એટલે એના યંત્રો કેટલા થશે? 40 લાખ થશે. ફર્નિચર આપણને 2 લાખ આપેલું છે, એટલે 4 લાખ રૂપિયા થશે. સ્ટોક આપણને 8 લાખ રૂપિયા આપેલું છે, એટલે એની કિંમત કેટલી થશે? 16 લાખ રૂપિયા થશે. મિત્રો, દેવાદારો અને બેંક સિલકમાં કોઈ દિવસ વધારો થાય નહીં. જે ચોપડે કિંમત હોય એ જ આપણે લેવી પડે છે. એટલે દેવાદારો એની જ કિંમત આપણે ગણીશું 2 લાખ રૂપિયા અને બેંક સિલક પણ આપણે એની જ ગણીશું 3 લાખ રૂપિયા. કુલ મિલકતો મળશે આપણે 75 લાખ રૂપિયા. દેવા આપણને જોડે કેટલા છે? 12% ડિબેન્ચર આપણને આપેલા છે 5 લાખ રૂપિયા અને લેણદારો પણ આપણને આપેલા છે 5 લાખ રૂપિયા. આ દેવાની અંદર વધારો ઘટાડો થતો નથી, એટલે આપણે મૂળ કિંમત જ મૂકવી પડે. તો ધંધામાં રોકાયેલી મૂડી 75 લાખ માઇનસ 10 લાખ, એટલે આપણને ધંધામાં રોકાયેલી મૂડી કેટલી મળશે? 65 લાખ રૂપિયા મળશે. ત્યાંમાંથી દાખલાની અંદર જો પ્રેફરન્સ શેર મૂડી આપેલી હોય તો એ બાદ કરીશું, પરંતુ આપણને દાખલાની અંદર પ્રેફરન્સ શેર મૂડી આપેલી નથી એટલે આપણે બાદ નહીં કરીએ, એટલે 0. એટલે આપણને ચોખ્ખી મિલકતો અથવા ધંધામાં રોકાયેલી મૂડી આપણને મળશે 65 લાખ રૂપિયા. ત્યારબાદ સ્ટેપ નંબર 2 છે પાઘડી માટેનું સરેરાશ નફો. સરેરાશ નફો બરાબર આપણને નફો આપેલો છે. કંપનીનો છેલ્લા 3 વર્ષનો નફો અનુક્રમે 12 લાખ, 12 લાખ અને 12 લાખ હતો, તો આપણે સરેરાશ નફો શોધીશું 12 લાખ, 12 લાખ, 12 લાખ ભાગ્યા 3, 36 લાખ રૂપિયા ભાગ્યા 3, આપણને સરેરાશ નફો મળશે 12 લાખ રૂપિયા. ત્યારબાદ આપણે અપેક્ષિત નફો શોધીશું. તો અપેક્ષિત નફો બરાબર ધંધામાં રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર. અપેક્ષિત વળતરનો 10% છે. રોકાયેલી મૂડી છે 65 લાખ રૂપિયા. 65 લાખ ગુણ્યા 10 આપણને જવાબ મળશે 6,50,000 રૂપિયા અપેક્ષિત નફો. ત્યારબાદ આપણે ચોથા નંબરનું સ્ટેપ છે અધિક નફો. અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. સરેરાશ નફો આપણને 12 લાખ રૂપિયા મળે છે, અપેક્ષિત નફો મળે છે 6,50,000 રૂપિયા. આપણે બાદ કરીશું એટલે અધિક નફો આપણને મળશે 5,50,000 રૂપિયા. ત્યારબાદ આપણને નવી પાઘડી મળશે અધિક નફો ગુણ્યા વર્ષો. અધિક નફાનો આપણને જવાબ મળ્યો છે 5,50,000 રૂપિયા ગુણ્યા વર્ષો. તો વર્ષો આપણને કેટલા કીધા છે? અધિક નફાથી સરેરાશ 2 ગણું આંકવાનું છે, એટલે 5,50,000 ગુણ્યા 2 એટલે આપણને 11 લાખ રૂપિયા આપણને પાઘડી નવી મળશે. મિત્રો, આ આપણે પાઘડીની ગણતરી કરી. હવે આપણે શેરની ગણતરી કરીએ છીએ. સ્ટેપ નંબર 6 પાઘડી તથા બિન ધંધાકીય રોકાણો સાથેની ચોખ્ખી મિલકતોની આપણે ગણતરી કરવાની છે. તો ચોખ્ખી મિલકતો આપણને પ્રથમ સ્ટેપમાં મળી છે કેટલી? 65 લાખ રૂપિયા વત્તા નવી પાઘડી આપણને કેટલી મળી છે? 11 લાખ રૂપિયા. જવાબ આપણને મળશે 76 લાખ રૂપિયા. ત્યારબાદ આપણે 7મા નંબરનું આંતરિક મૂલ્ય શોધવાનું છે. તો આંતરિક મૂલ્ય બરાબર ચોખ્ખી મિલકતો ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. ચોખ્ખી મિલકતો આપણને કેટલી મળી છે? 76 લાખ રૂપિયા. ઇક્વિટી શેરની સંખ્યા આપણને ક્યાંથી મળશે? તો કુલ મૂડી આપણને 20 લાખ રૂપિયા આપેલી છે ભાગ્યા 10. શેર દીઠ કિંમત કેટલી છે? 10, એટલે ભાગાકાર કરીશું એટલે આપણને ઇક્વિટી શેરની સંખ્યા મળશે 2 લાખ શેર. તો આપણે આંતરિક મૂલ્ય મળશે આપણને 38 રૂપિયા.
ત્યારબાદ આપણે ડિવિડન્ડનો દર શોધવાનો છે, કારણ કે આપણે બજાર કિંમત શોધવા માટે ડિવિડન્ડના દરની જરૂરિયાત પડે છે. તો ડિવિડન્ડનો દર બરાબર ચોખ્ખો નફો ભાગ્યા ઇક્વિટી શેર મૂડી. ચોખ્ખો નફો આપણને ક્યાંથી મળશે? તો કે સરેરાશ નફો જે પણ આપેલો છે તેમાંથી આપણે હવાલા નંબર 5 શું કીધું? છેલ્લા 3 વર્ષથી કંપની દર વર્ષે કમાયેલા નફા પૈકી 25% રકમ સામાન્ય અનામત ખાતે લઈ જાય છે. તો આપણને જે પણ નફો મળે છે એમાંથી 25% આપણે સામાન્ય અનામત ખાતે લઈ જવાનું. સરેરાશ નફો આપણને મળે છે 12 લાખ રૂપિયા. તેમાંથી આપણે 25% એટલે કે 3 લાખ રૂપિયા કિંમત બાદ કરીશું. સામાન્ય અનામત ખાતે લઈ જઈએ એટલે આપણને ચોખ્ખો નફો મળશે 9 લાખ રૂપિયા. 9 લાખ ભાગ્યા ઇક્વિટી શેર મૂડી આપણને 20 લાખ રૂપિયા આપેલી છે ગુણ્યા 100, તો આપણને ડિવિડન્ડનો દર મળશે 45%. ત્યારબાદ આપણને 9મા નંબરનું સ્ટેપ છે બજાર કિંમત શોધવા માટે. તો બજાર કિંમત બરાબર ડિવિડન્ડનો દર ગુણ્યા શેર દીઠ ભરપાઈ થયેલી રકમ ભાગ્યા અપેક્ષિત વળતરનો દર. ડિવિડન્ડનો દર આપણને કેટલો મળે છે? 45%. શેર દીઠ ભરપાઈ થયેલી રકમ 10 રૂપિયા ભાગ્યા અપેક્ષિત વળતરનો દર 10% આપણને આપેલું છે. ભાગાકાર કરીશું એટલે આપણને બજાર કિંમત કેટલી મળશે? 45 રૂપિયા મળશે. ત્યારબાદ છેલ્લા નંબરનું સ્ટેપ આપણે ગણતરી કરવાની છે વાજબી કિંમત. તો વાજબી કિંમત બરાબર આંતરિક કિંમત વત્તા બજાર કિંમત ભાગ્યા 2. આંતરિક કિંમત સ્ટેપ નંબર 7, જવાબ આવે છે આપણને 38. બજાર કિંમત સ્ટેપ નંબર 9, જવાબ આવે છે 45. 38 વત્તા 45 ભાગ્યા 2 એટલે આપણને જવાબ મળશે વાજબી કિંમતનું 41.5 રૂપિયા. તો મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને એકાઉન્ટના દાખલાના ગણતરી સાથેના જે વિડીયો આવે તમને સરળતાથી મળી રહે. થેન્ક યુ.